સો આજે આપણે ઓપ્ટો ઇલેક્ટ્રિક ટ્રાન્સડ્યુસર વિશે અભ્યાસ કરવાનો છે. ઓકે, આજે આપણે ઓપ્ટો ઇલેક્ટ્રિક ટ્રાન્સડ્યુસર વિશે અભ્યાસ કરવાનો છે. એના વિશે આપણે જોઈએ આજે ઓપ્ટો ઇલેક્ટ્રિક ટ્રાન્સડ્યુસર. ઓકે, સો દેખાય છે ઓપ્ટો ઇલેક્ટ્રિક ટ્રાન્સડ્યુસર ની અંદર એનોડ છે, કેથોડ છે, બરાબર. ઓકે, સો ફર્સ્ટ વન આપણે જો વાત કરીએ તો ફર્સ્ટ વન શું છે એની અંદર, તો કે ફોટો ટ્યુબ તમારી જે છે એ ફોટોન્સ ના ફોટો ઇલેક્ટ્રિક એમિશન ના સિદ્ધાંત ઉપર કાર્ય કરે છે. ફોટોન્સ ને એમિશન્સ ને એ બધું શું છે, તો કે એમિસિવ અથવા તો એમિશન્સ નો મતલબ છે કે તમે કોઈ પણ એક પેલાને સપ્લાય આપ્યો હોય ને, બરાબર, આપણી પાસે સિમ્પલ કંડક્ટર હોય અને એને સપ્લાય આપ્યો હોય, કોઈ એક વાહકતાર છે, પાતળો એવો વાહકતાર, તો એની અંદર થી એ જયારે આપણે ઇલેક્ટ્રોન ફ્લો કરાવીએ ને ત્યારે હીટ ના ફોર્મમાં થઈ અને આપને ઇલેક્ટ્રોન એમિશન કરીને આપે. એમિટ કરીને આપવું એટલે બહાર કરીને આપવું, બરાબર. એમિટ બહાર કરીને આપવું, બરાબર. એટલે આપણે ત્યારે એનો યુઝ કરીએ છીએ. ઓકે, સો ઇન ધીસ કેસ ઓપ્ટો ઇલેક્ટ્રોનિક ટ્રાન્સડ્યુસર ની અંદર વાત કરીએ આપણે, ઇટ ઇઝ અ ડાયોડ. આ એક પ્રકારનો ડાયોડ છે. કેવો ડાયોડ છે? વિચ ઇઝ અથવા વિથ ધ કોટેડ બાય ફોટો એમિશન મટીરિયલ. ડાયોડ ને શું કરેલું છે, તો કે ફોટો એમિશન મટીરિયલ થી, કોઈ એવું ફોટો એમિટિવ મટીરિયલ છે. ફોટો એમિટિવ મટીરિયલ એટલે શું? જે પ્રકાશને એમિશન કરીને બહાર કાઢે, બરાબર. એ ફોટો એમિસિવ મટીરિયલ છે. તો ઇટ ઇઝ અ ડાયોડ વિથ કોટેડ બાય ફોટો એમિસિવ મટીરિયલ. ફોટો એમિસિવ મટીરિયલ થી એને કોટેડ કરેલો છે. કોટેડ કરેલું એટલે એના પર આવરણ, પડ ચડાવેલું છે. ઓકે, નાઉ નેક્સ્ટ કેથોડ. કેથોડ ટુ એમિટ ધ ઇલેક્ટ્રોન્સ યુઝિંગ ફોટો એમિસિવ મેથડ. ઓકે, ટુ એમિટ ધ ઇલેક્ટ્રોન યુઝિંગ ફોટો એમિસિવ મેથડ. ફોટો એમિસિવ મેથડ થી કેથોડ નું કામ શું છે, તો કે કેથોડ છે એનું મુખ્ય કાર્ય ફોટો એમિશન પદ્ધતિનો ઉપયોગ કરી અને ઇલેક્ટ્રોનને ઉત્સર્જિત કરે છે, બરાબર. એને એમિસિવ કરે છે, એને એમિટ કરે છે. ઓકે, એ કેમાંથી બનેલા હોય? એ નિકલની ટ્યુબ માંથી બનેલા હોય છે. કેમાંથી? નિકલની ટ્યુબ માંથી બનેલા હોય છે. આ યાદ રાખજો, નિકલની ટ્યુબ માંથી બનેલા હોય છે. નાઉ કેથોડની જે સપાટી હોય, બરાબર, એના પર ફોટો એમિશન મટીરિયલ નું કોટિંગ હોય છે, જે આપણે વાત કરી, બરાબર. એના ઉપર ફોટો એમિસિવ મટીરિયલ નું કોટિંગ હોય છે. નાઉ નેક્સ્ટ એનોડ અથવા તો પ્લેટ, જેને આપણે કહી શકીએ, બરાબર. એનોડ આપણે અહીંયા દેખાય છે, એનોડ, બરાબર. એનોડ નું કામ શું છે? તેનું મુખ્ય કાર્ય, તેનું મેઇન ફંક્શન શું છે? કેથોડ દ્વારા ઉત્સર્જિત થયેલા ઇલેક્ટ્રોન્સને આકર્ષવાનું છે, એને એટ્રેક્ટ કરવાનું કામ છે, બરાબર. એનોડ શું કરશે? એ ઇલેક્ટ્રોન જે હશે, બરાબર, અથવા તો ફોટો એમિસિવ જે પેલા હશે, બરાબર, એને એટ્રેક્ટ કરશે. ઓકે, કેથોડ ની તદ્દન નજીક રાખવામાં આવે છે. એનોડ ને ક્યાં રાખવામાં આવે? જો આમાં પણ દેખાય, કેથોડ ની એકદમ નજીક છે એનોડ, બરાબર. આજે આ ત્રિકોણ જેવું દેખાય છે, બરાબર. કેથોડ ની એકદમ નજીક છે. શું નજીક છે? એનોડ એની નજીક છે. કેથોડ અને પ્લેટની સાથે સંપૂર્ણ રચના ગ્લાસ ટ્યુબમાં મૂકવામાં આવે છે. આ બધી જ વસ્તુ ક્યાં મૂકવામાં આવે? બોથ આર હાઉસ્ડ ઇન ગ્લાસ ટ્યુબ, બરાબર. અથવા તો બે વસ્તુને ગ્લાસ ટ્યુબ ની અંદર મૂકવામાં આવે છે. ઓકે, તો આ એનું કન્સ્ટ્રક્શન થઈ ગયું. કોનું કન્સ્ટ્રક્શન છે? ઓપ્ટો ઇલેક્ટ્રોનિક ટ્રાન્સડ્યુસર નું આ કન્સ્ટ્રક્શન છે. શું છે? એક એનોડ છે, એક કેથોડ છે. કેથોડ ની ઉપર કઈક ફોટો એમિસિવ મટીરિયલ મૂકેલું છે. બીજું એનોડ છે. એનોડ છે કેથોડ જે શું કામ એવું કરે? કારણ કે એનોડ છે પોતે પોઝિટિવ છે અને ઇલેક્ટ્રોન જે એમિશન થઈને આવશે એ કયા હશે? તો કે એ નેગેટિવ ચાર્જ હશે. એટલે પોઝિટિવ ચાર્જ હંમેશા નેગેટિવ ચાર્જ ને શું કરે? એટ્રેક્ટ કરે, એને ખેંચવાની ટ્રાય કરે. ઓકે, ધેટ ઇઝ વાય. ઓકે, અને આ બધી જ વસ્તુ એક ગ્લાસ ટ્યુબ ની અંદર શું કરેલી છે? એક ગ્લાસ ટ્યુબ ની અંદર એને મૂકેલી છે. ઓકે, આગળ વાત કરીએ એનું વર્કિંગ. સો વર્કિંગ ની વાત કરીએ તો શું છે? એનોડ ઇઝ પોઝિટિવ એન્ડ કેથોડ ઇઝ નેગેટિવ. આપને ખબર છે, જે વસ્તુ આપણે અહીંયા જોઈ, એનોડ કેવો છે? પોઝિટિવ છે અને કેથોડ છે કેવું છે? નેગેટિવ છે. ઓકે, સો એનોડ ઇઝ પોઝિટિવ, કેથોડ ઇઝ નેગેટિવ. When light strike on the surface, okay, when light strike on the surface of the cathode, the electrons are emits. જ્યારે લાઇટ ને કેથોડ પર પાડવામાં આવે છે અથવા તો સ્પ્રેડ કરવામાં આવે છે, સ્ટ્રાઇક કરવામાં આવે છે, ત્યારે એના અંદરથી ઇલેક્ટ્રોન્સ છે શું થાય છે? એમિટ થાય છે. ઇલેક્ટ્રોન્સ એમિટ થાય છે. નાઉ ઇલેક્ટ્રોન્સ આર અટેચ્ડ બાય અ પ્લેટ.
ઇલેક્ટ્રોન કોની સાથે અટેચ થાય છે? તો કે પ્લેટ સાથે. પ્લેટ એટલે શું? મેં વાત કરી પ્લેટ અથવા તો બીજા શબ્દોમાં કહેવું તો એનોડ. પ્લેટ સાથે અટેચ થાય છે. હેન્સ ધ કરંટ ફ્લો ફ્રોમ કેથોડ ટુ એનોડ. એટલે કેથોડ માંથી એનોડમાં કરંટનો ફ્લો થાય છે. એ કરંટનો ફ્લો કેમ થયો? શું કામ એમ કહી શકાય કરંટનો ફ્લો થયો? વાય? બીકોઝ ઇલેક્ટ્રોનનો ફ્લો ધેટ મીન્સ કરંટ. તો આપણે શું છે? કેથોડમાંથી ઇલેક્ટ્રોન એમિટ થાય છે. એ જ એમિટ એનોડ તરફ જાય છે. ઇલેક્ટ્રોન એમિટ થઈને કેથોડ તરફ એનોડ તરફ જાય એનો મિનિંગ શું થયો? કે ઇલેક્ટ્રોનનો ફ્લો થયો ધેટ મીન્સ કરંટનો ફ્લો થયો. બટ ઓબ્વિયસ છે. બરાબર, તો કરંટનો ફ્લો થયો. એન્ડ ધ ઇલેક્ટ્રોન્સ ડિપેન્ડ્સ ઓન લાઇટ. તો એનો મતલબ એવો થઈ શકે કે જેટલી લાઇટ આપણે એ કેથોડ ઉપર લગાવશું ને, પાડશું ને, સ્ટ્રાઇક કરશું ને, એટલા ઇલેક્ટ્રોન મારા શું થશે? એમિટ થશે, અથવા તો એટલા ઇલેક્ટ્રોન મને મળશે. ઇટ મીન્સ ધ કરંટ ઇઝ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ ધ લાઇટ ઇન્ટેન્સિટી. એનો મતલબ શું છે? કે કરંટ જે છે કેના ઉપર ડિપેન્ડ છે? તો કે કરંટ લાઇટની તીવ્રતા, પ્રકાશની તીવ્રતા અથવા તો લાઇટ ઇન્ટેન્સિટી ઉપર ડિપેન્ડ છે. સિમ્પલ વસ્તુ છે. ઓકે, શું થશે તો? એનો અર્થ શું થયો? તો કે અથવા તો બીજા શબ્દોમાં કેવું હોય ગુજરાતીમાં આપણે પ્યોર, તો કરંટ જે છે એ પ્રકાશની તીવ્રતાના સમપ્રમાણમાં છે એવું કહી શકાય. ક્લિયર? આગળ વાત કરીએ. એના ઉપયોગો શું છે? તો કે ઇટ ઇઝ યુઝડ ઇન અલાર્મ સર્કિટ. અલાર્મ સર્કિટની અંદર એનો યુઝ થઈ શકે. કાઉન્ટર સર્કિટની અંદર એનો યુઝ થઈ શકે. સ્ટ્રીટ લાઇટની અંદર એનો યુઝ થઈ શકે. ઇલ્યુમિનેશન મેઝરમેન્ટ માટે એનો યુઝ થઈ શકે. ફોર એક્ઝામ્પલ હું કહું, સ્ટ્રીટ લાઇટમાં એનો ઉપયોગ ક્યારે થાય? બરાબર, તો કે સ્ટ્રીટ લાઇટમાં એનો ઉપયોગ કરી શકાય કે જ્યારે પ્રકાશ એના ઉપર હોય ત્યારે કઈ કરંટનો ફ્લો કરાવે એટલે આઉટપુટ કઈ મળે નહીં. જ્યારે એના ઉપર લાઇટની ઇન્ટેન્સિટી નથી તો કરંટનો ફ્લો પણ ન થાય. તો એ કરંટનો ફ્લો ન થાય તો આગળની સર્કિટ છે એ બ્લોક થઈ જાય. તો આપણે ખબર પડે કે તો હવે મારે લાઇટને ચાલુ થવાનું છે. એટલે મારી જે લાઇટ, જે અંધારામાં હું એમ કહું કે આખો દિવસ જે લાઇટ હોય સૂર્યપ્રકાશના લીધે, એ લાઇટ જ્યારે ઓફ થાય ને ત્યારે આપણી જે કૃત્રિમ લાઇટ છે અથવા તો આર્ટિફિશિયલ લાઇટ છે ચાલુ થઈ જાય એવી વ્યવસ્થા પણ કરી શકાય. ઓકે, તો આ શું છે? વર્કિંગ ઓફ photo diode, or we can say that optocoupler. Okay, and or opto, we can say that it is a nothing but the opto electronics transducer. ઓકે, ઓપ્ટો ઇલેક્ટ્રોનિક આ એક પ્રકારનું ટ્રાન્સડ્યુસર જ થઈ ગયું ને. પ્રકાશનું આપણે કન્વર્ઝન કેમાં કર્યું? પ્રકાશનું કન્વર્ઝન આપણે ઇલેક્ટ્રિક ફોર્મમાં કર્યું. ધેટ ઇઝ વાય ઇટ ઇઝ અ ઓપ્ટો ઇલેક્ટ્રિક ટ્રાન્સડ્યુસર. ઓકે, આગળ વાત કરીએ. ફોટો કન્ડક્ટિવ અથવા ફોટો કન્ડક્ટિંગ સેલ ઓર લાઇટ ડિપેન્ડન્ટ રેઝિસ્ટન્સ ઓર રજિસ્ટર. ઓકે, LDR આ ઘણી બધી જગ્યાએ ઇલેક્ટ્રોનિક સર્કિટમાં બહુ બધી જગ્યાએ યુઝ થાય છે. ઓકે, ઇટ ઇઝ નથિંગ બટ ધ લાઇટ ડિપેન્ડન્ટ રજિસ્ટર. નામ જ છે લાઇટ ડિપેન્ડન્ટ રજિસ્ટર. તો રજિસ્ટર કેવો છે? જે લાઇટ પર અથવા તો પ્રકાશ પર આધારિત છે એને શું કહી શકાય આપણે? લાઇટ ડિપેન્ડન્ટ રજિસ્ટર. જોઈએ લાઇટ ડિપેન્ડન્ટ રજિસ્ટર અથવા તો ફોટો કન્ડક્ટિંગ સેલ શું છે? આ પણ પ્રકાશનું ઇલેક્ટ્રિક એનર્જીમાં કન્વર્ઝન કરે છે. શું છે આની પ્રોસિજર એ જોઈએ. સો ઇટ ઇઝ આ સેમી કન્ડક્ટિંગ ડિવાઇસ. બરાબર, આ કેવું ડિવાઇસ છે? સેમી કન્ડક્ટિંગ. જે કન્ડક્ટિંગ પણ નથી ને ઇન્સ્યુલેટિંગ પણ નથી, બંનેની વચ્ચે. ઇટ ઇઝ અ સેમી કન્ડક્ટિંગ ડિવાઇસ. નાઉ નેક્સ્ટ. ઓકે, રેઝિસ્ટન્સ ઇઝ ડિક્રીઝ વેન ધ લાઇટ ફ્લો ઓન ઇટ. જ્યારે રેઝિસ્ટન્સ ડિક્રીઝ થાય અથવા તો રેઝિસ્ટન્સ ડિક્રીઝ થાય ક્યારે? જ્યારે લાઇટ એના પર પડે ત્યારે. બરાબર, જ્યારે લાઇટ એના પર પડે ત્યારે શું થાય? અથવા એના ઉપર સ્ટ્રાઇક કરવામાં આવે ત્યારે એનો રેઝિસ્ટન્સ ઓછો થાય. એટલે કે કન્ડક્ટિંગ પાથ પ્રોવાઈડ કરે. જ્યારે આની અંદર શું હતું? આની કમ્પેરિઝન આપણે કરી શકાય. જ્યારે ફોટો ઇલેક્ટ્રિક ટ્રાન્સડ્યુસર ની અંદર શું હતું? બરાબર, કરંટ ઇઝ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ લાઇટ. જેટલી લાઇટ પડે એ પ્રમાણે કરંટનો ફ્લો થાય. બરાબર, એવી જ રીતે અહીંયા શું છે? આની અંદર રેઝિસ્ટન્સ ઇઝ ડિક્રીઝ. રેઝિસ્ટન્સ ડિક્રીઝ થયો એનો મિનિંગ શું થયો? કરંટનો ફ્લો છે ઇન્ક્રીઝ થયો. ક્યારે? જ્યારે એના ઉપર લાઇટ પડે ત્યારે. ઓકે, સો નેક્સ્ટ વન, ઇટ કન્સિસ્ટ ફોટો કન્ડક્ટિંગ મટીરિયલ. આ પોતે જે છે એની અંદર શું છે? તો ફોટો કન્ડક્ટિંગ મટીરિયલ છે. ફોટો કન્ડક્ટિંગ મટીરિયલ ને પ્રકાશનું કન્ડક્શન કરવાની એમાં ક્ષમતા છે એવું મટીરિયલ છે. એના માટે શેનો યુઝ થાય? એના માટે કેડમિયમ સલ્ફાઇડ અથવા તો કેડમિયમ સેલેનાઇડ નો યુઝ કરવામાં આવે છે. એ કેડમિયમ સલ્ફાઇડ અને કેડમિયમ સેલેનાઇડ બને છે એ બંને શું છે?
એ બંને ફોટો કન્ડક્ટિંગ મટીરિયલ છે. ડન. ઓકે, ધેન ધ મટીરિયલ ડિપોઝિટ ઓન સિરામિક. આ જે કેડમિયમ સલ્ફાઇડ અથવા તો કેડમિયમ સેલેનાઇડ છે ને, આ બંનેને શું કરવામાં આવે તો કે આ બંનેને ડિપોઝિટ કરવામાં આવે. કોની ઉપર તો કે સિરામિક ઉપર, કારણ કે એક આપણી પાસે હાર્ડ બોન્ડ કઈક વસ્તુ હોવી જોઈએ ફોર્મર જેવું, કે જેના ઉપર આપણે આપણી વસ્તુ રાખી શકીએ. બરાબર, તો એના માટે સિરામિક ઉપર, કારણ કે સિરામિક ઇન્સ્યુલેટિંગ મટીરિયલ છે, ધેટ ઇઝ વાય. બરાબર. નાઉ ધ ગ્લાસ પ્લેસ એટ ધ ટોપ ટુ પાસ ધ લાઈટ. એટલે કે આની ઉપર જો નીચે સિરામિક છે, વચ્ચે આ મટીરિયલ તમને કેડમિયમ સેલેનાઇડ દેખાય છે, અને ઉપર શું મૂકી દેવામાં આવે, ગ્લાસ મૂકી દેવામાં આવે. ગ્લાસ મૂકી એનાથી શું ફાયદો થાય, ગ્લાસ મૂકે તો એનો ફાયદો શું થાય, એનો ફાયદો એવો થાય કે એના લીધે શું થાય તો કે ગ્લાસના લીધે આપણી જે ગ્લાસ પ્લેટ છે, બરાબર, એના પર ડાયરેક્ટ સીધો પ્રકાશ પડી શકે એટલા માટે. ઓકે, આગળ વાત કરીએ તો શું છે એની અંદર, આ એનું કન્સ્ટ્રક્શન ની વાત થઈ. બરાબર, હવે એનું વર્કિંગ આપણે કરવું હોય તો શું કરી શકીએ, આનું આપણે વર્કિંગ જોવું હોય તો શું કરી શકીએ, તો કે વર્કિંગ ની અંદર જોવા જાય તો જ્યારે એલડીઆર ઉપર કોઈ પણ પ્રકાશ પડતો નથી, જ્યારે કોઈ પણ પ્રકારનો પ્રકાશ પડતો નથી, ત્યારે તેનો અવરોધ બહુ જ વધારે હોય. બરાબર, પ્રકાશ નથી પડતો એનો મિનિંગ શું, કે ત્યારે એનો અવરોધ શું છે, બહુ જ વધારે છે. બરાબર, જ્યારે એલડીઆર ઉપર પ્રકાશ પડે છે ત્યારે થોડી પ્રકાશ ઉર્જા ફોટોન સ્વરૂપે વેલેન્સ ઇલેક્ટ્રોન ને મળે છે. વેલેન્સ ઇલેક્ટ્રોન એટલે આપણે જે ફ્રી ઇલેક્ટ્રોન હોય એને મળે. બરાબર, આનો મતલબ શું થાય, વેલેન્સ ઇલેક્ટ્રોન તમારા જે છે એ ફ્રી થઈ જાય, મુક્ત બને. વેલેન્સ ઇલેક્ટ્રોન એટલે મુક્ત બની જાય. બરાબર, અને એ બધા કન્ડક્શન બેન્ડમાં જાય. એટલે એનો મિનિંગ સિમ્પલ એવો છે કે ઇલેક્ટ્રોન પાસ થવાનું ચાલુ થાય, અથવા ઇલેક્ટ્રોન કન્ડક્ટ થવાનું ચાલુ થાય. ઓકે, બીજું કઈ નહીં, ઇલેક્ટ્રોન કન્ડક્ટ થવાનું ચાલુ થાય. ઇલેક્ટ્રોન હોલના જોડકા બને, એટલે ઇલેક્ટ્રોન જે છે એ હોલમાં જવાનું ટ્રાય કરે, કારણ કે હોલ છે આપણે ખાલી જગ્યા તરીકે ધારીએ છીએ, એટલે ઇલેક્ટ્રોન બધા એની અંદર ફિટ થાય છે. ઓકે, ઇલેક્ટ્રોન એની અંદર ફિટ થાય છે. કુલ ચાર્જ કેરિયર્સની સંખ્યામાં વધારો થાય એના લીધે. એટલે શું થાય, આ ચાર્જ કેરિયર્સને લીધે એલડીઆર ની અવરોધકતા ઘટે છે. અવરોધકતા ઘટે એટલે કન્ડક્ટિવિટી વધે અને કરંટ નો ફ્લો થાય. એટલે કે વાહક ની અંદર કરંટ નો, એટલે કે પ્રવાહનો, ઇલેક્ટ્રિક પ્રવાહનો ફ્લો થાય છે. બરાબર, આ સિમ્પલ વસ્તુ છે. પ્રકાશ પડે, રેઝિસ્ટન્સ ઓછો થાય, એટલે ઇલેક્ટ્રોન નો ફ્લો થાય. આગળ આપણે જોયું ફોટો પેલાની અંદર, એની અંદર જે ડાયોડ હતો, બરાબર, એમાં શું થતું હતું તો કે કેથોડ ની અંદર એમિશન થતું હતું. ઓકે, એની અંદર કેથોડ ની અંદર એમિશન થતું હતું. આમાં ઓલરેડી ઇલેક્ટ્રોન પડેલા છે. શું થાય છે હવે, ઇલેક્ટ્રોન મૂવ થાય છે પ્રકાશ પડવાને કારણે, કારણ કે એને વેલેન્સ ઇલેક્ટ્રોન અથવા તો ફ્રી ઇલેક્ટ્રોન્સ ના ફોર્મમાં આઉટપુટ મળે છે એટલા માટે. ઓકે, ધેન એનું કામ શું છે, અથવા તો એનું ફાયદાઓ શું છે, તો કે કિંમતમાં બહુ સસ્તા છે. સૌથી પહેલી વાત, કિંમતમાં બહુ સસ્તા છે, ઇકોનોમિકલ છે. કિંમતમાં બહુ જ સસ્તા છે, અથવા તો ઇકોનોમિકલ છે. બીજી વાત કરીએ, વાઈડ રેન્જમાં એનો યુઝ થઈ શકે. એની વધારે રેન્જ હોય ને તો આપણે એનો યુઝ કરી શકીએ. બરાબર, આ લખેલું છે. મેટલ ફિલ્મ નો યુઝ કરવામાં આવે, અથવા તો મેટલ કોન્ટેક્ટ નો યુઝ કરવામાં આવે, કેડમિયમ સલ્ફાઇડ ટ્રેક નો યુઝ કરવામાં આવે. બરાબર, વાઇડ રેન્જ માટે યુઝ કરવામાં આવે. વોલ્ટેજ રેટિંગ એના કેવા છે, વધારે છે. વધારે વોલ્ટેજ રેટિંગ માટે એનો આપણે યુઝ કરીએ છીએ. પાવર ડિસિપેશન કેપેસિટી કેવી છે, વધારે છે. પાવરને ડિસિપેટ કરવાની, બરાબર, એને બહાર ઉત્સર્જિત કરવાની કેપેસિટી કેવી છે, વધારે છે, બહુ સારી છે, હાઈ છે. ઓકે, બટ ડિસએડવાન્ટેજ ની વાત કરીએ તો વેરી સ્લો સ્પીડ. એની સ્પીડ કેવી છે, બહુ સ્લો છે, બહુ ઓછી છે. એ એક જ એનો ગેરફાયદો છે, અથવા તો એની લિમિટેશન કહી શકાય. ગેરફાયદો તો નહીં, પણ એની લિમિટેશન આપણે કહી શકશું. એની થોડી નબળાઈ છે. શું છે, એની સ્પીડ ધીમી છે. એટલે પ્રકાશ પડે પછી એ આઉટપુટ આપવાની શરૂઆત કરે, એમ સ્પીડ ધીમી છે એની. ઓકે, ધેન એનો ઉપયોગ ક્યાં કરી શકાય, તો કે યુઝિંગ લાઇટ, ડિસ્પ્લેસમેન્ટ, પ્રેશર, આ બધી જગ્યાએ એનો યુઝ. સ્મોક ડિટેક્ટર ની અંદર યુઝ કરી શકાય. આઉટડોર લાઇટિંગમાં એનો યુઝ કરી શકાય. પંચ કાર્ડ છે, પંચ કાર્ડ રીડર, ત્યાં એનો યુઝ કરી શકાય. એના સિવાય બગલર આલારામ ની અંદર એનો યુઝ કરી શકાય. દબાણ, ડિસ્પ્લેસમેન્ટ, લાઈટ ના માપન માટે બધી જ જગ્યાએ આપણે લાઈટ ડિપેન્ડન્ટ રજીસ્ટર એલડીઆર નો યુઝ કરી શકીએ. બરાબર, અથવા તો કાઉન્ટર સર્કિટમાં પણ આપણે એલડીઆર નો યુઝ કરી શકીએ. ડન. તો આ બંને હતા આપણી પાસે, આજ પૂરતું આ બંને હતા. આપણે ઓપ્ટો ઇલેક્ટ્રિક ટ્રાન્સડ્યુસર, ઇલેક્ટ્રોનિક્સ ટ્રાન્સડ્યુસર પણ જોયા. ઓકે, અને લાઈટ ડિપેન્ડન્ટ રેઝિસ્ટન્સ પણ જોયો.